हेलो एवरीवन, वेलकम टू स्टार एज्युकेशन यूट्यूब चैनल। स्टार एज्युकेशन यूट्यूब चैनल में आप सबनों खूब खूब स्वागत है। आज जो वीडियो है यहाँ आप चर्चा करशू 7 जून तमाम महत्व करंट अफेर। डेली मात्र 10 मिनट की अंदर दिवस कई गति करंट अफेर होती परीक्षा मैं महत्वपूर्ण होम करंट अफेर मत 10 मिनट अंदर स्टडी कर लीए छे। तो आ वीडियो जीपीएससी ने गुण सेवा तमाम परीक्षाओं में उपयोगी बन सकते। टेलिग्राम चैनल जॉइन कर सको, मात्र स्टार एज्युकेशन लखी टेलिग्राम में सर्च करशो एटले आ प्रकार टेलिग्राम चैनल अवेलेबल थी जैसे। बाकी व्हाट्सएप ग्रुप में जोड़ाव हो तो 5 नवा व्हाट्सएप ग्रुप की लिंक डिस्क्रिप्शन में मुकेली है, कोईपण एक व्हाट्सएप ग्रुप में जोड़ी सको जी दरेक लोग व्हाट्सएप ग्रुप में जोड़ी सके। करंट अफेर की पीडीएफ mygeometrycare.com वेबसाइट में मेड़ी सको, डिस्क्रिप्शन में लिंक आपेली है। एक ई मेगेजीन की लिंक है जमा तुम वीकली करंट अफेर की पीडीएफ एक्सेस कर सको। ई मेगेजीन में आप वीकली करंट अफेर पब्लिश करे छे, अत्यार सुधी में 21 अंक पब्लिश कर दीदा है। तो जान्युआरी थी लईने मार्च 2020 सुधीना तमाम करंट अफेर की ई मेगेजीन जेना 21 अंक अत्यार सुधी आप लॉन्च करें। तो तमामे तमाम ई मेगेजीन डिस्क्रिप्शन में आपेली ई मेगेजीन की लिंक में एक्सेस कर सकशो। शुरू करिए 7 जून करंट अफेर। सौथी पहेलो प्रश्न आज वीडियो में, ताजेतर में वडाप्रधान नरेन्द्र भाई मोदी वेद मारवा एमना निधन पर शोक व्यक्त कर्यो, तेओ कया राज्य राज्यपाल तरीके काम कर चुक्या छे? तो वेद मारवा हाल में जमनु निधन थयुं छे अने वडाप्रधान नरेन्द्र भाई मोदी एमना उपर शोक व्यक्त कर्यो छे। तेओ कया राज्य राज्यपाल छे एवो प्रश्न पूछेलो छे। तो आ त्रणे त्रण राज्य राज्यपाल रही चूकेला छे, झारखंड, मिजोरम अने मणिपुर। तो आपणो आंसर हशे ऑप्शन डी, उपरना तमाम, बराबर। तो हाल में ज नरेन्द्र भाई मोदी शोक व्यक्त कर्यो छे, तेओ झारखंड, मिजोरम अने मणिपुर राज्यपाल तरीके काम कर चुक्या छे। कोण? वेद मारवा, बराबर। ब्रिटिश इंडिया एमनो जन्म क्या थयेलो? तो प्रश्न एक एवो पण पूछी ले कदाच पूछो होय तो एमनो जन्म थयेलो तो ब्रिटिश इंडिया वखतना भारतनी अंदर कई जग्याए थयेलो? तो पेशावरमां। पेशावर जे हालमां कया देशमां आवेलुं छे? पाकिस्तानमां आवेलुं छे, बराबर। तो आ जे पेशावर छे ब्रिटिश इंडिया वखतनुं, एमां एमनो जन्म थयेलो हतो अने क्यां आवेलुं छे? त्यारे पाकिस्तानमां छे। पद्मश्री पुरस्कार पण मळेलो छे। प्रश्न एम पण पूछी ले के पद्मश्री एवोर्ड कया वर्षे मळ्यो हतो? तो 1989, बराबर। तो ये याद रखो, 1989 में एमने पद्मश्री पुरस्कार मळेलो छे। ताजेतर में जाहिर थयेल द यूनिवर्सिटी रैंकिंग, सॉरी एशिया यूनिवर्सिटी रैंकिंग, एमां प्रथम क्रम पर कई यूनिवर्सिटी रही? तो एशिया यूनिवर्सिटी रैंकिंग 2020 हाल में जानी रैंकिंग जाहिर थई छे, आमां प्रथम क्रम पर रही छे सिंगुआ यूनिवर्सिटी। तो ऑप्शन ए आपणो आंसर छे, सिंगुआ यूनिवर्सिटी छे आमां प्रथम क्रम पर रही छे। हवे प्रश्न एम पण पूछाई जाय के आ एशिया यूनिवर्सिटी रैंकिंग 2020 में सिंगुआ यूनिवर्सिटी प्रथम क्रम पर रही आ कया देश में आवेली छे? तो क्या आवेली छे? चीन में आवेली छे, बराबर। प्रश्न एम पण पूछाय के आ एशिया यूनिवर्सिटी रैंकिंग ए कोना द्वारा बहार पाड़वामां आवेल छे? तो टीएचई नामनी कंपनी छे एना द्वारा आ बहार पाड़वामां आवेल छे। पूरू नाम पण याद रखो, द हायर एज्युकेशन, द हायर एज्युकेशन, बराबर। तो ये पण याद रखो। आ सिवाय बीजा क्रम पर छे पेकिंग यूनिवर्सिटी अने तीजा क्रम पर छे नेशनल यूनिवर्सिटी ऑफ सिंगापोर, बराबर। तो 1 થી 3 क्रम तो याद रखवाना, बराबर। आ सिवाय भारतनी केटली यूनिवर्सिटीने स्थान मळ्युं ए याद रखवानुं छे। तो भारतनी कुल 8 यूनिवर्सिटी ने आ रैंकिंग ने अंदर स्थान मळ्युं छे। टॉप 100 नी अंदर भारत की केटली यूनिवर्सिटी स्थान मळ्युं? एक प्रश्न एवो पण पूछाय, तो 8 यूनिवर्सिटी ने। एमां सौथी पहेला क्रम पर कोण छे? ए खाली याद रखो, आईआईएससी बेंगलोर, बराबर। 36मा क्रम पर छे, बराबर। आ रैंकिंग ने अंदर छे 36मा क्रम पर छे। भारत में टॉप पर कई छे आमांथी? आईआईएससी बेंगलोर, बराबर। तो आटली वस्तु आमांथी याद रखो, बराबर। जेटलुं महत्वनुं छे तमामे तमाम वस्तु कवर करवानो प्रयत्न करेलो छे। બિજેન્દ્ર નવનીત તેમને હાલમાં કઈ સંસ્થાના નવા એમ્બેસેડર અથવા તો રાજદૂત તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો આ સંસ્થાઓના નામ અહીંયા તમારી સામે છે, બરાબર। તો એમને નિયુક્ત કરાયા છે WTOના નવા રાજદૂત અથવા તો એમ્બેસેડર તરીકે। તો આપણો આન્સર હશે ઓપ્શન બી, WTO, બરાબર। વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન જેનું પૂરું નામ થાય છે WTOનું, તો હાલમાં જ એના નવા રાજદૂત તરીકે બિજેન્દ્ર નવનીતની નિમણૂક કરવામાં આવી છે। ઇમેજમાં જોઈ શકો છો, 1999ની બેચના આઈએએસ અધિકારી છે, તમિલનાડુ કેડરના છે। પ્રશ્ન એમ પણ પૂછે છે કઈ કેડરના છે, બરાબર, અથવા પ્રશ્ન એમ પણ પૂછાય કે કઈ બેચના છે। આવા પ્રશ્ન આવતા જ હોય છે, તો આ પણ બહુ મહત્વનો પોઈન્ટ છે, બરાબર।
આ સિવાય ડબલ્યુટીઓની વાત કરું તો 1 જાન્યુઆરી 1995 રોજ ડબલ્યુટીઓની સ્થાપના થઈ હતી, બરાબર. અને એનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? સ્વિટ્ઝર્લેન્ડના જેનીવાની અંદર, બરાબર. તો એટલી વસ્તુઓમાંથી તમારે યાદ રાખવાની. વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ, આની ઉજવણી ક્યારે કરવામાં આવી? વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ આ દર વર્ષે ઉજવાય છે 7 જૂને, બરાબર. અને ગયા વર્ષે જ સૌથી પહેલી વખત ઉજવાયેલો હતો, બરાબર. તો આપણો આન્સર છે ઓપ્શન એ, બરાબર. 7 જૂન 2020 રોજ આપણે હાલમાં જ વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી, બરાબર. અને સૌથી પહેલી વખત ક્યારે ઉજવાયો પ્રશ્ન એમ પણ પૂછાય, તો સૌથી પહેલી વખત 2019 જ ઉજવાયો છે. તો ખાસ યાદ રાખજો, વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ. અને એ વખતે સૌથી પહેલો જ્યારે ઉજવાયો ત્યારે કઈ થીમ હતી? થીમ શું હતી આની? ફૂડ સેફ્ટી એવરીવન્સ બિઝનેસ, બરાબર. ફૂડ સેફ્ટી એવરીવન્સ બિઝનેસ આની થીમ હતી. કોના દ્વારા ઉજવાય છે એવું પણ પૂછાય, બરાબર. આ વખતની થીમ નથી, આ વખતની હું એકચ્યુઅલમાં વિડીયો છે એક દિવસ અગાઉ રેકોર્ડ કરતો હોઉં છું, તો થીમ જ્યારે પણ જાહેર થશે, બરાબર, એટલે હું તમને નેક્સ્ટ વિડીયોની અંદર અપડેટ કરી દઈશ, બરાબર. તો 2020 થીમ હજી મેં કવર નથી કરી, બરાબર. થીમ જેવી જાહેર થશે એવી હું નેક્સ્ટ વિડીયોની અંદર કવર કરી નાખીશ. તો કોના દ્વારા ઉજવાય છે મેઇન, પહેલાં તો એ જાણી લઈએ. WHO અને FAO એટલે કે ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન, આ બંને દ્વારા આ ભોજનમાં સુરક્ષા પ્રત્યે જાગૃતતા લાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે અને 2019 સૌથી પહેલી વખત ઉજવાયો. ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન FAOની વાત આવી છે તો એની સ્થાપના થઈ હતી 1945 મુખ્યમથક આવેલું છે ઇટલીના રોમમાં. WHO વિશે આપણે અવારનવાર ચર્ચા કરતા જ આવીએ છીએ, તો ડબલ્યુ વિશેનું તમારે મને કોમેન્ટમાં લખી દેવાનું છે, સ્થાપના ક્યારે થઈ અને મુખ્યમથક ક્યાં આવેલું છે, બરાબર. તો આ બે પ્રશ્નો WHO માટે તમારા માટે. રાજીવ ટોપનો એમને વર્લ્ડ બેંકના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરના પદ પર નિયુક્ત કરવામાં આવ્યા છે, તેઓ કઈ બેચના IAS અધિકારી છે, બરાબર. બહુ મસ્ત ક્વેશ્ચન છે, 100% આવા જ પ્રશ્ન પરીક્ષામાં આવતા હોય છે જ્યારે આવે ત્યારે, બરાબર. તો વર્લ્ડ બેંકના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરના પદ ઉપર રાજીવ ટોપનો નિમણૂક કરવામાં આવ્યો છે, કઈ બેચના IAS અધિકારી છે એવો પ્રશ્ન છે. કઈ બેચના છે? 1996 બેચના છે. તો ઓપ્શન D આપણો આન્સર છે. તો હાલમાં જ એમને વર્લ્ડ બેંકના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર પદ ઉપર નિમણૂક કરવામાં આવે છે રાજીવ ટોપનોને. ઇમેજમાં જોઈ શકો છો, હાલમાં તેઓ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અંગત સચિવ એટલે કે પર્સનલ સેક્રેટરી પણ છે. કઈ બેચના IAS અધિકારી છે? 1996 બેચના, હમણાં ચર્ચા કરી આપણે. કઈ કેડરના છે એમ પણ પૂછી લે, તો ગુજરાત કેડરના છે, તો વધારે અગત્યનું થઈ જાય ગુજરાત જ્યારે નામ આવે ત્યારે. કેટલા વર્ષ માટે નિમણૂક કરવામાં આવી, પ્રશ્ન એક એમ પણ પૂછી લે કે આ વર્લ્ડ બેંકના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર તરીકે કેટલા વર્ષ માટે નિમણૂક કરવામાં આવી, તો આપણો આન્સર આવે 3 જૂન 2023 સુધી તેઓ વર્લ્ડ બેંકના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર તરીકે કાર્યરત રહેશે. ક્વિક ન્યૂઝની વાત કરીએ, ક્વિક ન્યૂઝમાં પણ એક એક પ્રશ્ન આજ માટે મોસ્ટ IMP છે, તો એક એક પ્રશ્ન ધ્યાનથી યાદ રાખતા જાજો, સાંભળજો ધ્યાનથી અને યાદ રાખતા જાજો. તો શરૂ કરીએ આજના ક્વિક ન્યૂઝ. સૌથી પહેલો પ્રશ્ન, તાજેતરમાં ભારતના કયા રાજ્યએ ચિપ મેન્યુફેક્ચર કંપની ઇન્ટેલ એને ભારતમાં પોતાની શાખા ખોલવા માટે આમંત્રિત કર્યું છે? તો કર્ણાટક રાજ્ય છે, કર્ણાટક રાજ્યએ ચિપ મેન્યુફેક્ચર કંપની જેનું નામ છે ઇન્ટેલ એને પોતાની એક શાખા કર્ણાટકની અંદર ખોલવા માટે આમંત્રિત કર્યું છે. અને આપણને ખબર છે કે કર્ણાટકનું જે બેંગ્લોર છે સિલિકોન વેલી તરીકે ઓળખાય છે, સો દેટ્સ વાય કર્ણાટકે આમંત્રિત કર્યું છે ઇન્ટેલને. તાજેતરમાં ટ્વિટરના નવા CEO તરીકે કોની નિમણૂક કરવામાં આવી? ટ્વિટરના નવા CEO બન્યા છે પેટ્રિક પિચેટ. ગૂગલના ભૂતપૂર્વ CFO હતા, કરેક્શન કરી લેજો, CFO હતા, બરાબર, CEO નહીં CFO. તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે પર્યાવરણ ક્ષેત્ર માટે જૂન 2020 દરમિયાન કરાર થયા છે? પર્યાવરણ ક્ષેત્ર માટે જૂન 2020 દરમિયાન કરાર થયા છે ભારત અને ભૂટાન વચ્ચે, તો આ પણ મહત્વનો પોઈન્ટ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, તાજેતરમાં કયા દેશે 2 જૂન 2020 રોજ પોતાના ગણતંત્ર દિવસની ઉજવણી કરી છે? તો હાલમાં જ ઇટલીએ છે પોતાના ગણતંત્ર દિવસની ઉજવણી કરી છે અને એનો સ્વતંત્રતા દિવસ ક્યારે હતો? 25 એપ્રિલે. જેમ ભારતનો પણ સ્વતંત્રતા દિવસ અને ગણતંત્ર દિવસ અલગ છે, સિમિલરલી ઇટલીમાં પણ એમ જ છે, બરાબર. તો 2 જૂન 2020 ગણતંત્ર દિવસ ઉજવાયો છે, આ સિવાય ઇટલીમાં સ્વતંત્રતા દિવસ ક્યારે ઉજવે છે? 25 એપ્રિલે, બરાબર. અને ઘણાને એમ થશે કે આવું ક્યાંથી પૂછાય, આ તો બીજા દેશનો સ્વતંત્રતા દિવસ છે. પરંતુ તમે ઘણી વખત જૂના પેપર જો સ્ટડી કરો તો આવી રીતે પણ પ્રશ્ન પૂછાય છે, બીજા દેશોના પણ સ્વતંત્રતા દિવસ અથવા તો એના સ્થાપના દિવસ
અથવા તો ગણતંત્ર દિવસ પૂછાઈ જતા હોય છે, બરાબર? તમે જૂના પેપર સ્ટડી કરો તો તમને ખ્યાલ આવે, આવા પ્રશ્ન ઘણી વખત પરીક્ષાની અંદર પૂછાઈ જાય છે. આપણને એમ થાય કે આ ખાલી ઇન્ડિયાનું અને ગુજરાતનું જ કરીએ, પરંતુ એવું નથી હોતું. ઇન્ટરનેશનલ કરંટ અફેર પણ ઘણી વખત પૂછાતા જ હોય છે પરીક્ષાની અંદર, એ પણ એટલા જ અગત્યના છે. દેખો અપના દેશ વેબિનાર સિરીઝ અંતર્ગત કચ્છનું દર્શન કેટલામાં વેબિનાર અંતર્ગત પ્રસારણ કરવામાં આવ્યું હતું? તો કચ્છનું દર્શન જે વેબિનાર સિરીઝ જે થાય છે, દેખો અપના દેશ, બરાબર, તો કયા મંત્રાલય અંતર્ગત થાય છે? પર્યટન મંત્રાલય અંતર્ગત, બરાબર. તો કચ્છનું દર્શન છે એ 26મા વેબિનાર અંતર્ગત છે, એનું પ્રસારણ કરવામાં આવેલું હતું. અને એનું ટાઇટલ શું હતું એવું પણ પૂછી લે. તો ટાઇટલ હતું ધ ટેનેસિટી ઓફ સર્વાઈવલ ઇન્સ્પિરેશનલ સ્ટોરી ઓફ કચ્છ. તો ટાઇટલ પણ યાદ રાખવાનું. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ માટે 2020ની થીમ અથવા તો વિષય શું હતો? વિશ્વ પર્યાવરણ દિવસ માટે સંયુક્ત રાષ્ટ્રની થીમ હતી આ વખતે સેલિબ્રેટ બાયોડાયવર્સિટી. સેલિબ્રેટ બાયોડાયવર્સિટી, બરાબર, જૈવ વિવિધતાની ઉજવણી. તાજેતરમાં નગર વન કાર્યક્રમનો શુભારંભ કોના દ્વારા કરવામાં આવેલો હતો? નગર વન કાર્યક્રમ છે એનો શુભારંભ કરવામાં આવેલો હતો કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રી પ્રકાશ જાવડેકર દ્વારા, બરાબર. તો એ પણ યાદ રાખજો. અને આ વિશ્વ પર્યાવરણ દિવસ માટે બંને થીમ યાદ રાખજો, બંનેમાંથી ગમે એ ઓપ્શનમાં, પેલી સંયુક્ત રાષ્ટ્રની પૂછેલી હોય તો સેલિબ્રેટ બાયોડાયવર્સિટી અને બીજું એક હતી ટાઈમ ફોર નેચર, બરાબર. તો એ બંને થીમ યાદ રાખજો, બંનેમાંથી જે ઓપ્શનમાં આપે એ બંને સાચી જ છે, બરાબર. તાજેતરમાં માનવ સંસાધન વિકાસ મંત્રાલય દ્વારા તુલિપ કાર્યક્રમ છે એની શરૂઆત કરવામાં આવી. આ તુલિપનું પૂરું નામ જણાવો. હવે પ્રશ્ન આમ પણ પૂછાય કે તુલિપનું પૂરું નામ જણાવો, પ્રશ્ન એમ પણ પૂછાય કે તુલિપ કાર્યક્રમની શરૂઆત કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી, તો આપણો આન્સર આવી જાય માનવ સંસાધન અને વિકાસ મંત્રાલય, બરાબર. તો ગમે એ રીતે પ્રશ્ન પૂછાય, તુલિપનું પૂરું નામ યાદ રાખજો, ધ અર્બન લર્નિંગ ઇન્ટર્નશીપ પ્રોગ્રામ. ધ અર્બન લર્નિંગ ઇન્ટર્નશીપ પ્રોગ્રામ, તો એટલી વસ્તુ છે આમાંથી તમારે યાદ રાખવાની. તો પૂરો થાય છે આજનો વિડીયો. જે લોકોએ સબસ્ક્રાઇબ નથી કર્યું ફ્રેન્ડ્સ, પ્લીઝ આપ સૌ સબસ્ક્રાઇબ કરો, ટોટલી ફ્રીમાં જ છે, માત્ર નોટિફિકેશન મળતી રહેશે તમને જે નવા વિડીયો આવે એની. અને લાઇક ન કરેલું હોય તો જરૂરથી લાઇક કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો લાઇક કરીને. અને દરેક વોટ્સએપ ગ્રુપમાં ફેસબુકમાં શેર જરૂર કરજો ફ્રેન્ડ્સ. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ આવજો. બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી.